we are looking at cue card guide. What is it? Cue card guide. Cue card માં basic format બધાને ખબર 3 મિનિટ મળે, 60 seconds to prepare for your cue card and 2 minutes to speak. Right? તો હવે આ 60 seconds ને કેવી રીતે યુઝ કરવાના, 2 minutes ને કેવી રીતે યુઝ કરવાના એ આપણે જોવાનું. ઘણા સ્ટુડન્ટ્સ કન્ફ્યુઝ થઈ જાય કે ક્યુ કાર્ડને સ્ટ્રેચ કેવી રીતે કરે, લાંબા ટાઈમ સુધી કેવી રીતે બોલાય. ઘણાને કન્ફ્યુઝન કે એને નાનું કેવી રીતે કરવું, ઘણાનો ટાઈમ આવવા પહેલા ખતમ થઈ જાય, ઘણાનું ટાઈમ ખતમ થઈ જાય પણ ટોપિક જ નહીં આવે, થાય આ બધી પ્રોબ્લેમ્સ, રાઈટ? So first of all, remember, basic thing to remember one is that IELTS માં જ્યારે તમે સ્પીકિંગ કરવાના, જ્યારે તમે બોલવાના રિયલ એક્ઝામમાં, it is a one-on-one interview. It will be recorded on a recorder. અને એ લોકોનું કહેવાનું છે કે એના બેસિસ પર, રેકોર્ડિંગના બેસિસ પર એ લોકો શું કરે, તમને બેન્ડ્સ આપશે. એટલે આપણને લાગે કે હું બોલું છું, હવે સામેવાળો સાંભળશે કે નહીં, એના પછી કોઈ બીજો માણસ મારી વોઇસ સાંભળીને એના બેસિસ પર મને પોઈન્ટ આપશે. But the fact is they don't have so much time કે ડબલ વાર સાંભળે તમને. એટલે ફર્સ્ટ ટાઈમમાં જ જે તમે બોલો છો ત્યાં જ તમને બેન્ડ મળી જાય. એટલે તમને ત્યાં પેલા માણસે 6.5 મૂકી દીધા તો પેલા પછી બદલાવાના નથી. એટલે એકવાર આવી ગયા એટલે મીન્સ કે તમારું પ્રેઝન્ટેશન ઇમ્પોર્ટન્ટ. એટલે નોટ જસ્ટ કે તમે શું બોલો છો, પણ તમે કેવી રીતે પોતાને પ્રેઝન્ટ કરો છો એ બી જરૂરી છે. ખ્યાલ આવે છે? એટલે તમે તે દિવસે when you go there, your dressing sense and everything should be perfect. You should be looking sharp. You should be completely ready, right? Now when we speak for cue cards, એક problem આવે fluency. તો ફ્લુએન્સી માટે એક બેસિક પ્રીરેક્વિઝિટ એટલે જે બેસિક રિક્વાયરમેન્ટ હોય, that is 100 hours of speaking practice. ઇન્ડિયામાં ઘણા લોકોને પૂછીએ તો ખબર પડે કે એ લોકોને આખી જિંદગીમાં એ લોકો 100 અવર્સની ઇંગ્લિશ સ્પીકિંગ કરી જ નથી. Am I right or wrong? ટોટલી ઇંગ્લિશમાં વાત જ નથી. ટોટલ ગણો તો 2-3 કલાક ટોટલ થાય ઇંગ્લિશ, કે ટોટલ આખી લાઈફમાં કેટલી વાર ઇંગ્લિશમાં વાત કરી, કદાચ કલાક બી નહીં થયું. તો પછી ફ્લુએન્સીની ટેસ્ટ છે આ, તો એના માટે આપણે ફ્લુએન્સી બિલ્ડ કરવી પડશે. શું બિલ્ડ કરવું પડશે? રાઈટ. સો યુ હેવ ટુ ટેક કેર ઓફ ધેટ. એટલે પહેલાં તો એક વસ્તુ બેસિક સ્ટાર્ટ કરવાની કે ઘરે ફ્રેન્ડ સાથે બધા સાથે ઇંગ્લિશમાં વાત કરવાનું સ્ટાર્ટ કરો. તમે જે બધાએ બાધા લીધી છે કે સરની સામે જ ઇંગ્લિશમાં બોલવાનું, એ ખોટી બાધા, એ બાધાને તોડી, એ કસમ તોડીને લીધેલી છે ને બાધા. સરની સામે જ આ ક્લાસમાં પગલું મૂકા પછી જ મેં ઇંગ્લિશમાં બોલા, બહાર નહીં બોલું, બહાર જાય એટલે ગુજરાતીમાં જ બોલું. આ વસ્તુ બદલવી પડે. યુ હેવ ટુ સ્પીક ઇન ઇંગ્લિશ આઉટસાઇડ ધ ક્લાસ એઝ ક્લાસની બહાર પણ આપણે બોલવું પડશે, રાઈટ? અને એની સાથે બેસિક ગ્રામર અને વોકેબ એટલે વર્ડ પાવર, આ જેટલું વધારે હશે એટલું વધારે તમે સ્મૂથલી બોલી શકો. સો ધીઝ આર ધ 3 પ્રીરેક્વિઝિટ. નેક્સ્ટ ઇઝ બધાને પેલું મકારનો ભૂત છે, મકારની જે બુક્સ આવે કે આ બુકમાંથી જે આવે એમાંથી જ પૂછાય, વિચ ઇઝ વેરી ટ્રુ કે એ બુક્સમાંથી જ બધા ટોપિક્સ આવે. પણ અગર જો તમારી પાસે લેટેસ્ટ બુક નથી તો ગભરાઈ નહીં જવાનું, ઓ શિટ મારી પાસે હવે લેટેસ્ટ બુક નહીં મળે, એક્ઝામમાં શું કરવાનું. ધીસ ઇઝ ધ રોંગ હાઇપ. ટોપિક કોઈ બી આવે તમારી સામે, યુ કેન સ્પીક ઓન એની ટોપિક. સિમ્પલમાં સિમ્પલ, બેઝિકમાં બેઝિક જે ટોપિક હશે એના પર બોલાશે, રાઈટ? એટલે બી રેડી કે નવું આવે તો ગભરાવાનું નથી. છોકરાઓ 80 ટોપિક્સ આવે તો પેલા 80 ટોપિક્સ મોડે કરીને જાય ને 81 નંબરનું નવું ટોપિક આવે એટલે નહીં બોલાય. કેમ? કારણ કે પેલા નક્કી કે આમાંથી જ આવે. એટલે કંઈ બી આવે તમારી સામે બોલાવવું જોઈએ, સિમ્પલ, રાઈટ? So now this test is recorded, but presentation is everything. Means તમે જે રીતે ત્યાં પ્રેઝન્ટ કરવાના, that is the most important. Now select topic in the first 10 to 15 seconds. ઘણા લોકોને તકલીફ એ પડે કે વિચારે આ ટોપિક પર બોલું કે આના પર બોલું, આના પર બોલું કે આના પર બોલું. 1 મિનિટ પછી બી નક્કી નથી એનું કે કઈ ટોપિક પર બોલવું. તો પહેલી વસ્તુ છે કે એ 10 સેકન્ડની અંદર જેવું ક્યુ કાર્ડ મળ્યું, ટોપિક જોયું, 10 સેકન્ડની અંદર ફાઇનલ કે બસ આઈ એમ સ્પીકિંગ ઓન ધીસ. ને એના પછી જે ટોપિક સિલેક્ટ કર્યું એને આપણે ડેવલપ કરવાના, રાઈટ? ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ ગેટિંગ કન્ફ્યુઝડ, આના પર બોલું કે આના પર બોલું કે આના. Finalize the topic and then what to do? Write the keywords, make points and not sentence. આખા સેન્ટેન્સ ની બનાવો. તમારે શું કરવાનું? ફટાફટ વર્ડ્સ લખવાના છે. ફટાફટ વર્ડ્સ લખવાના એટલે કયા ટોપિક પર તમે બોલવાના, શું બોલવાના. એમાં એક વસ્તુ આવશે which I have written here is mind mapping. શું કરવાનું રહેશે? માઇન્ડ મેપિંગમાં કેવું આવી રીતે તમારે
સર્કલ બનાવવા પડે. જેમ કે ટોપિક છે માય ફેવરેટ ટીચર. વોટ ઇઝ ઇટ? માય ફેવરેટ ટીચર. તો આ ફેવરેટ ટીચર જેવું નક્કી થયું. લેટ્સ સે માય ફેવરેટ ટીચર વોઝ કેથી મેમ. તો હવે ફર્સ્ટ થિંગ કેથી મેમ, તો ટીચરનું શું બોલીશ મેં, રાઈટ? સો શી વોઝ ઇન માય ફર્સ્ટ સ્ટેન્ડર્ડ, રાઈટ? પછી ટીચરનું ડિસ્ક્રિપ્શન, સો હર અપિયરન્સ. સેકન્ડ વસ્તુ લખી કાઢીને શું બોલીશ મેં? અપિયરન્સ, રાઈટ? સબ્જેક્ટ એન્ડ ટીચિંગ, એની ટીચિંગ કેવી હતી? સબ્જેક્ટ એન્ડ એના પર બોલાય મારાથી ટીચર. પછી ટીચર સાથે મારું ને ટીચર સાથે જો ઇન્સિડન્ટ થયું કે ટીચર સાથે વાત થઈ કે ટીચરે મને લાફટ મારેલી, ભણાવેલું કે સલાહ આપેલી, તો ટીચર સાથે જે એક ઇન્સિડન્ટ થયું એક એ યાદ કરી લીધું. હવે ટીચર રિટાયર થઈ ગયા. રિટાયર્ડ ક્યાં છે? ન્યૂ જર્સીમાં છે, રાઈટ? આવી રીતે અને હવે આવી રીતે આપણે સ્ટાર્ટ કરીએ. ખ્યાલ આવ્યો? એટલે ફ્લોમાં તમારાથી 1 2 3 4 કરીને બોલાય. પણ ટેન્શન નથી કરવાની કે બધા કવર કરાય કે નહીં કરાય, પણ મેઇન ટોપિક પર બોલાવવું જોઈએ. ધીસ ઇઝ કોલ્ડ માઇન્ડ મેપિંગ. તો માઇન્ડ મેપિંગમાં બહુ બધું કન્ટેન્ટ નહીં, કારણ કે 60 સેકન્ડ્સમાં કેટલું લખાય તમારાથી? એકદમ ઓછું. એટલે કીવર્ડ્સ લખવાના, કીવર્ડ્સની સાથે સાથે ટ્રિગર વર્ડ્સ યુઝ કરવાના. ટ્રિગર વર્ડ્સ એટલે કેવા વર્ડ્સ હોય જે તમને વધારે બોલવામાં હેલ્પ કરે, સ્ટ્રેચ કરે. ફોર એક્ઝામ્પલ, અ વર્ડ લાઈક સચ એઝ. There are many fruits in India, such as. There are many cities which I like, such as Paris, London, Hong Kong. But today I am going to such as શું છે? Trigger word, right? But so આ બધા એનાથી તમારાથી શું થાય? સ્ટ્રેચ કરાય અને પછી યુઝ થાય એડજેક્ટિવ. શું યુઝ કરવાનું? ગુજરાતીમાં એને કહેવાય વિશેષણ. એટલે કે કોઈ પણ વસ્તુની આપણે વિશેષતા બતાવીએ. જેમ કે if I am talking about પાણીપુરી, so you can say I love to eat pani puri. The person who serves pani puri has 3 different types of water. He has the spicy water, the sweet water and the tamarind water, describing the water. He puts boiled and mashed potatoes inside the pani puri. He adds salt into it. He has crisp and fresh save he puts into it. આ શું થઈ ગયું? Description of the save. Right? And then he squeezes a lemon, he puts chopped onions and tomatoes and he makes the puri for you. તો હવે આ કેટલું નાનું થઈ ગયું ડિસ્ક્રિપ્શન. એડજેક્ટિવ્સ યુઝ થયા, રાઈટ? ઇટ વોઝ અ સન્ડે, ઇટ વોઝ અ સની મોર્નિંગ. સની ઇઝ ધી એડજેક્ટિવ. I was feeling lazy. I went to the station. It was packed and jammed with people. The city was congested with traffic. Descriptions, આ બધા શું છે? Adjectives. કોઈ પણ વસ્તુને ડિસ્ક્રાઇબ કરવાની. I went into a restaurant, પતી ગયો નહીં. I went into, let's say I went into a themed restaurant, or I went into a South Indian restaurant. That is the adjective. Inside, the ambience was beautiful. They had golden lights in different shapes and sizes. They had candles in the middle of the room. They had many different decorative trees and plants. Right? There was live music. There was a live counter. The waiters were lively. The waiters were very helpful. The manager was very cooperative. The people were chatty. બધી વસ્તુનું ખાલી ડિસ્ક્રિપ્શન જ થઈ ગયું. એટલે જે પણ હોય જગ્યા, ત્યાં એડજેક્ટિવ્સનો યુઝ કરવાનો. શું કરવાનું? એટલે તમારાથી એ વસ્તુને ખાલી એ વસ્તુ છે નહીં, પણ એ વસ્તુ કેવી છે એ બી બતાવો. I was playing in a garden. Talk about not just a garden. આટલામાં નહીં પતાવો. Like a garden which had a lot of plants and trees. કેવા trees? The shady trees. Flowers કેવા હતા? Colorful flowers. તો ડિસ્ક્રાઇબ કરો અને પછી યુઝ કરો બેસ્ટ થિંગ idioms. તો આ જ્યારે પ્લાનિંગ ચાલુ થાય ને અહીંયા, તો પ્લાનિંગના અંદર તમારાથી idioms મૂકી શકાય. એટલે કોઈ પણ ટોપિક પર idioms આપણે લઈએ, રાઈટ? ફોર એક્ઝામ્પલ, કેથી, શી વોઝ માય ટીચર. શી વોઝ એટલે એ એના ઘરને એ ચલાવતી હતી. શી વોઝ ધ બ્રેડ વિનર ઓફ હર ફેમિલી. એક વર્ડ યાદ આવ્યું મને, એટલે મેં આની સાથે લખી કાઢ્યું બ્રેડ વિનર. એડજેક્ટિવ સમજ આ શું થયું અહીંયા? ઇડિયમ યુઝ થયું, રાઈટ? પછી ટીચરે જ્યારે ભણવાનું સ્ટાર્ટ કર્યું, she learned the ropes
ropes. ટીચર બહુ મહેનત કરીને ભણાવતા. She used to go the extra mile. યાદ છે આ બધાને? Go the extra mile. ટીચરને યાદ કરું, હું મારા પાસ્ટને યાદ કરું. So when I take a trip down memory lane, take a trip down the memory lane. તો આ શું થઈ ગયું? ઇડિયમ. એટલે જેટલા ઇડિયમ્સ યાદ કરી લખાય તે ટાઈમ પર યાદ આવે, બહુ બધા મૂકવાની જરૂર નહીં મળે, પણ ઇડિયમ્સ એક કે બે હશે ચાલશે. રાઈટ? સો યુ પુટ ઇડિયમ્સ ઇનટુ ઇટ એન્ડ ધેન વેન યુ સ્ટાર્ટ, હવે આ બધું રેડી થઈ ગયું તમારી પાસે, બરાબર? ઇડિયમ્સ, એડજેક્ટિવ્સ, આ બધું મેન્ટલી તમે બધું પ્રિપેર કરી નાખ્યું, એટલે નાઉ યુ આર રેડી ટુ સ્ટાર્ટ. રાઈટ? ડોન્ટ સે માય ટોપિક ઇઝ ધીસ. કોઈ દિવસ એવું નહીં બોલવાનું. You can just start by saying I am going to talk about. Don't read the cue card. Okay, my cue card is this. કેવી રીતે સ્ટાર્ટ કરવાનું ખબર પડી? I am going to talk about my favorite teacher. અને આખું ટોપિક આવી રીતે સર્કલ કરીને જેવો આવો ને તમને લાગે પતી ગયું, તો ફરીથી એક બોલો, that is why Kathy is my favorite teacher. સેમ હેડિંગ છે તો એને રિપીટ કરો. રાઈટ? સો વેન યુ સ્ટાર્ટ, ઘણા સ્ટુડન્ટ સ્ટાર્ટ કરીને સ્ટ્રેચ કરવામાં બહુ ટાઈમ બગાડી કાઢે. ટાઈમ બગાડે એટલે કેવું કરે? એ લોકો સ્ટાર્ટિંગ કરે, ટોપિક સ્ટાર્ટ કરે. જેમ કે ટોપિક છે ડિસ્ક્રાઇબ યોર ફેવરિટ પ્લાન્ટ. ઇન માય કન્ટ્રી ધેર આર લોટ ઓફ પ્લાન્ટ્સ સચ એઝ ધીસ. એમાં જ બહુ વધારે ટાઈમ બગડે. તો આવો જે ઇન્ટ્રોડક્શન હોય એ ઇન્ટ્રોડક્શનમાં મેક્સિમમ 15 સેકન્ડ, ને 15 સેકન્ડમાં તમારે મેઇન ટોપિક પર આવી જવું. કેમ મેઇન ટોપિક પર આવી જવાનું? કારણ કે આનાથી વધારે કરવા જાઓ તો પછી તમારું મેઇન ટોપિક કવર કરવા માટે ટાઈમ બચશે નહીં. સો 15 સેકન્ડ્સ એન્ડ ધેન યુ કમ ટુ યોર ટોપિક. તમારા ટોપિક પર 1.5 મિનિટ મિનિમમ બોલવાનું. કેટલું? પછી પતી જાય તો પછી ચાલે. પછી 140 બોલાયું, 145 બોલાયું, ધેટ ઇઝ ફાઇન. પછી કંઈ એક્સ્ટ્રા બોલવું હોય તો બોલી દેવાનું. નહીં તો એ લોકો તમને કહેશે સ્ટોપ, થેન્ક યુ. એનાથી વધારે તમને બોલવા નહીં રહેશે. તો વોટ ટુ ડુ? 15 minutes for intro, not more than 15, and 1.30 seconds. 1 minute and 30 seconds for the core main topic. વધારે બોલો તો બેસ્ટ. લિંકર્સ યુઝ કરવાના, એટલે આ જેમ ટોપિકને જોઈન કરીએ તો ત્યારે લિંકર્સ યુઝ કરવાના. આપણે જે કોહેસિવ ડિવાઇસીસ કર્યા છે અમુક યાદ રાખો, બધા યાદ કરવાની જરૂર નહીં પડે. 5 થી જો, જેમ કે એક પોઈન્ટથી બીજા પોઈન્ટ પર આવ્યો. એન્ડ ફર્ધર મોર એન્ડ એડિશનલી, મોર ઓવર. એન્ડ બોલવાની જગ્યાએ શું બોલાય? મોર ઓવર. નેગેટિવ બોલવું છે કે ઓન ધ અધર હેન્ડ. આ નેગેટિવ બટ ની જગ્યાએ શું બોલાય? ઓન ધ અધર હેન્ડ. બીજું નેગેટિવ શું બોલાય? however. Right? I went to the class, however it was closed. So that is a linker, a negative linker. તો જેટલા લિંકર્સ થોડા આપણે જોઈ લેવું. નેક્સ્ટ ઇઝ ટોપિક ચોઇસ. તો બે રીતે હોય આપણી પાસે. એક હોય રિયલ ટોપિક, આપણા મેમરીમાંથી યાદ કરીએ. એક હોય મેડ અપ. મેડ અપ એટલે કાલ્પનિક. કયું સિલેક્ટ કરવાનું તમારા હાથમાં છે, પણ એના પર બોલવાનું જેના પર કન્ટેન્ટ વધારે હોય. ઘણીવાર છોકરાઓ ટોપિક સિલેક્ટ કરે, આ મસ્ત લાગે છે, પણ બોલવાના શું? માય ફેવરિટ ટોપિક ઇઝ ટોક અબાઉટ યોર ફેવરિટ બિઝનેસ. પેલા લઈ લીધું ધીરુભાઈ અંબાણી. ધીરુભાઈ અંબાણી પર 3 થી 4 સેન્ટેન્સ પતી. પછી શું બોલવું? ઇન્ડસ્ટ્રીયલિસ્ટ હતા, પેટ્રોલ પંપ પર કામ સ્ટાર્ટ કર્યું, ને રિલાયન્સ ખોલ્યું, ને 2 છોકરાઓ છે. પછી ના અંતિલામાં રહેતા, એ તો રહેતા બી નહીં. કેટલું બોલવાનું? ફિનિશ થઈ ગયું ને. પણ ઇન્સ્ટેડ ઓફ સેઇંગ ધીરુભાઈ અંબાણી, I say I'm going to talk about Jash Bhavsar. Mr. Jash Bhavsar is a businessman of Valsad. હવે મારે આના અંદર જે મરચું મીઠું મસાલો નાખવો છે નખાય, because nobody can verify it. Right? So you talk, imagine your friend, કોઈ ફ્રેન્ડને ઇમેજિન કરો ને એના અંદર બધું નાખો કે he's a you imagine him like Batman. કે he is the most eligible businessman of our town. He has 4 companies in his name. He is a pharmaceutical company, manufacturing, etc. He does lot of charity work. He helps people. He does donation. He started his life at a very young age, and in the night he fights crime. I told you, no? You can make up stuff, right? So, real versus made up. Secondly, બોલવાના ટાઈમે ઘણીવાર કોમન ને રેર માં સ્ટુડન્ટ્સ કન્ફ્યુઝ થાય કે ટોપિક કેવું બોલવું જોઈએ. જેમ કે તમને ટોપિક આવી ગયું, talk about a person who helps other people.
એટલે પહેલું ટોપિક બધા બોલે સોનું સૂદ, કે કોવિડમાં સોનું સૂદે બહુ મદદ. તો એક્ઝામિનર બી સાંભળીને પાકી ગયેલો કે બધા જ સોનું સૂદ. You talk about somebody else, right? Talk about a person who has a very unusual dressing sense. તો બધા બોલે રણવીર સિંહ. Right? Talk about a historical figure. એટલે પહેલો આવે મહાત્મા ગાંધી. Right? Talk about a famous monument, Taj Mahal. આ ચાર વસ્તુથી બહાર આવો, કંઈ નવું બોલો, એવું બોલો કે કોઈએ સાંભળેલું નથી. તો એ એક્ઝામિનર બી જોશે કે આને જરાક મગજ દોડાય. Am I right or wrong? So speak something new, out of the box. So common versus rare માં try to speak something unique. Real ના મેડઅપમાં તમારા પર છે. Real બોલવાના તો તમારે પછી facts and figures સાચા બી બોલવા પડે. પણ તમે fake બોલો તો કંઈ બી બોલે તમારે. Nobody is going to come to verify. It's like you are the director of your story and you're making it. Whatever you say is fine, as long as it is on the topic. And one more thing to remember is, when you are speaking, અહીંયા content is not important. What is important is your fluency. શું ચેક કરવામાં આવે છે? Fluency. તમે ખરેખર આ કરેલું નહીં કરેલું કોઈને પડેલી નથી, પણ તમે બોલવામાં કેવું બોલો છો એ જરૂરી. એટલે લાઉડ, કેવું લાઉડ, કોન્ફિડન્ટ એન્ડ સ્લો. ઘણા બહુ ફાસ્ટ બોલી જાય, એટલું ફાસ્ટ બોલી જાય કે કંઈ ખબર જ નહીં પડે. એટલે કેવી રીતે બોલવાનું? ધીમે ધીમે બોલવાનું. હવે મારા ટીચર માટે એક ઇડિયમ યુઝ કરવું છે કે ટીચર બોલવામાં બહુ હોશિયાર હતા, તો એના માટે ઇડિયમ છે ગિફ્ટ ઓફ ગેબ. ગિફ્ટ ઓફ ગેબ એટલે કે બોલવામાં બહુ હોશિયાર હતા. માય ટીચર હેડ અ ગિફ્ટ ઓફ ગેબ. બીજો વર્ડ છે ગ્લિપ ટોકર. શું છે? ગ્લિપ ટોકર એટલે પણ બોલવામાં સારું. શી વોઝ અ ગ્લિપ ટોકર. આ જો એના પર વજન આવ્યું, ક્લિયરલી સામેવાળાને સંભળાય. એટલે જે વર્ડ્સ બોલો છો એના પર વધારે વચન આપવાનું અને ક્લિયર લાઉડ બોલવાનું. ભાગમ ભાગ કરવાની જરૂર. વોટ ઇઝ ઇમ્પોર્ટન્ટ? ક્લેરિટી ઇઝ ઇમ્પોર્ટન્ટ. 25 ની જગ્યા 20 સેન્ટેન્સ બોલાય ચાલશે, પણ એ 20 ઉતરવા જોઈએ મગજમાં. સો સ્લો એન્ડ ક્લિયર. રાઈટ? અન્ડરસ્ટુડ ધેટ? નેક્સ્ટ ઇઝ જ્યારે કોઈ વર્ડ આવે, એવા વર્ડ આવશે જ, કોઈ ઇડિયમ જે તમે શીખીને ગયેલા પણ ત્યાં જઈને ભૂલી ગયા, ત્યાં જઈને એ સ્પેસિફિક વર્ડ નહીં યાદ આવે, એ નહીં જ યાદ આવે. એટલે ત્યારે યાદ કરો, સરે એક બહુ મસ્ત વર્ડ કરાવેલો પણ યાદ નહીં આવે. એ એક્ઝામ પૂરી થઈ જાય તમારી, બીજા દિવસે તમે નહાતા હોય ને આમ શેમ્પુ લગાવો ને ત્યારે યાદ આવે, હા આ વર્ડ હતું, રાઈટ, હવે યાદ આવ્યું, પણ ત્યારે કાંઈ મતલબ નથી. તો ત્યારે જ્યારે કોઈ વર્ડ યાદ ના આવે તો તમારી ગાડી એના માટે અટકવી નહીં જોઈએ. એને વર્ડને બાયપાસ કરી નાખો, સ્કીપ કરી નાખો. Today morning I was eating, my mom served me this Indian food. It is actually round in shape, it's very crispy and thin. It is made from wheat flour. It has spices on it and it is eaten with tea. It is not fried but it is baked. I forgot the word khakra, so I described khakra. Make sense? સમજ પડી? એટલે વર્ડ યાદ નથી આવતું તો ડોન્ટ વેટ ધેર. કોઈ પહેરવાની વસ્તુ છે તમને યાદ નથી આવતી કે ઇટ ઇઝ સમથિંગ ધેટ પીપલ વેર વેન દે આર સાયકલિંગ. ઇટ્સ વોર્ન ઓન ધી એલ્બોઝ એન્ડ ઇટ ઇઝ ફોર પ્રોટેક્શન. સો આઈ વોઝ વેરિંગ ધેટ. એ હું પહેરીને બેઠો હતો. સો સ્કીપ ધ વર્ડ્સ. જે વર્ડ્સ નહીં આવડે શું કરવાનું? સ્કીપ કરો. કેમ? કારણ કે એના લીધે તમારી ફ્લુએન્સી બગડી જાય. ને તમે જેના પર નહીં આવડે એના પર ફોકસ કરવા જાઓ તો તમે રિયલ ટોપિક ભૂલી જાઓ. એટલે બહુ જોર નહીં લગાવવાનું કે મારે બહુ હેવી વર્ડ્સ યુઝ કરવાના છે. કીપ ઇટ સિમ્પલ એન્ડ બેઝિક. ફ્લુએન્સી ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ દેન વર્ડ્સ. વોટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ? ફ્લુએન્સી. નેક્સ્ટ. સો વોટ યુ ડુ? યુ સ્કીપ ધ વર્ડ્સ ઓર યુ ડિસ્ક્રાઇબ ધેમ. શું કરીએ? વર્ડ્સને ડિસ્ક્રાઇબ કરીએ, જેમ ખાખરાને આપણે કહ્યું. યુઝ ઇન્ડિયન વર્ડ્સ કોન્ફિડન્ટલી. હવે વિચાર કર, સર આ વર્ડ બોલાય કે નહીં મારાથી? ઇન્ડિયન ફૂડ આઇટમ છે, હવે એનું ઇંગ્લિશ નહીં આવે તો નહીં આવે તો ફર્સ્ટ થિંગ રિમેમ્બર, બી પ્રાઉડ ઓફ બીઇંગ એન ઇન્ડિયન પર્સન, બી પ્રાઉડ ઓફ યોર કલ્ચર. એટલે ઇન્ડિયન ફૂડ આઇટમ આવે તો વર્ડથી બિંદાસ બોલવાનું. આઈ વોઝ ઇટિંગ ખમણ, લોચો, ખીચું, જલેબી, પાતોડી, ખાંડવી, ઢોકળા, મુઠિયા, બધું બોલવાનું. ડોન્ટ બી અશેમ્ડ ઓફ યોર લેંગ્વેજ. વિસર્જનની વાત કરી, વી વેન્ટ ફોર ગણપતિ વિસર્જન. બોલાય વિસર્જન? કેમ નહીં બોલાય? બોલાય જ ને, કેમ નહીં બોલાય? રાઈટ?
પછી એવું નહીં કરવાનું કે એ વર્ડનું જબરદસ્તી તમે શોધી ન લો. કે ઇન્ડિયન રોટીને સ્પેનિશમાં ટોર્ટિલા કહેવાય. એટલે પેલો બોલે આઈ વોઝ ઇટિંગ સબ્જી ને ટોર્ટિલા. એવું લાગે કોઈ ડિઝીઝ થઈ ગયું પેલા. ડોન્ટ સે ટોર્ટિલા, સે ચપાતી. શરમ આવે રોટી બોલવામાં તમને? કેમ ટોર્ટિલે બોલવું છે? ટોર્ટોઇઝ લાગે. રાઈટ? સો જે બી ઇન્ડિયન ફૂડ બોલો બિંદાસ બોલો કે ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ મેડ. Right? For example, if you're talking about tulsi, so tulsi માંથી કાઢો બને. હવે કાઢાનું નહીં આવડે. You can say we make a herbal soup which is known as કાઢા. બોલાય ને તમને લાગે કે પેલાને સમજ ના પડે તો તમારે એના પાછળ એક લાઈનનું એક્સપ્લેનેશન આપી દેવાનું જે બી વસ્તુ બોલે. Right? Like I love eating dokra. It is a spongy white food item which is made specially in Gujarat. વર્ડ યાદ નથી આવતું એને ડિસ્ક્રાઇબ કરી દો અથવા ઇન્ડિયન વર્ડ કોન્ફિડન્ટલી યુઝ કરો. બરાબર? બી પ્રાઉડ ઓફ હુ યુ આર. જરાક બી શરમાવાનું નહીં. વર્ડની સાથે બોલવાનું. કેવું? તમે એના પૈસા પીને બોલતા છો. તમે ગાળ બી બોલ્યા ચાલે. ગાળ નથી બોલવાની. બટ ગુજરાતી વર્ડ જે અગર નથી યાદ આવતું તો યુ કેન સે ધેટ. એટલે એનાથી તમારું પેલો ફ્લો નહીં તૂટે. બીજું તમારું કોન્ફિડન્સ નહીં જાય. રાઈટ? નેક્સ્ટ. હવે આ વસ્તુ જરૂરી. આઈડેન્ટિફાય યોર પેસ. તમે સ્પીડમાં બોલો છો કે ધીમે બોલો છો? ઘણા સ્ટુડન્ટને બધું સમજાવવામાં કવર કરવામાં વાર લાગે તો એ 2 મિનિટના 4 મિનિટ કરે, પણ એક્ઝામમાં 2 મિનિટ જ છે આપણી પાસે. તો તમારે પેસ વધારવું પડશે. તમારે જલ્દી કવર કરવું પડશે જે ટોપિક છે. અમુક એવા સ્ટુડન્ટ્સ છે કે બધું ફટાફટ કવર કરીને 1 મિનિટમાં બધું પતી જાય. તો તમારે એને સ્ટ્રેચ કરવું પડશે. વોટ યુ આર. તમે અગર જલ્દી ફિનિશ કરો તો એને સ્ટ્રેચ કેવી રીતે કરવાનું? વિલ લર્ન ધેટ ઓલ્સો કે આપણે કન્ટેન્ટને સ્ટ્રેચ કઈ રીતે કરી શકીએ. સો સ્લો ઓર ફાસ્ટ યુ પ્રિપેર અકોર્ડિંગલી. એ રીતે તમારે તૈયારી કરવાની. ગેટ ફેમિલિયર વિથ ન્યૂ ક્યુ કાર્ડ્સ. હવે નવા ક્યુ કાર્ડ્સ આવી જાય તો શું કરવાનું? તો મકાર કે જે લેટેસ્ટ બુક્સ હોય એના અંદરથી જેટલા પણ નવા ટોપિક્સ છે બધા તમારી સામે આવશે. તો એકવાર નજર મારવાની કે અચ્છા આ છે તો શું બોલાય, આ છે તો શું બોલાય. તો 99% તમારી સામે નવું આવશે જ નહીં. રટ્ટા નથી મારવાના કોઈ બી ટોપિક. રાઈટ? કોઈનો બી સેમ્પલ આન્સર જુઓ તો આઈડિયા લેવાનો, એને કોપી નહીં કરવાનો. ટોક અબાઉટ અ ટોય યુ ગોટ ઇન યોર ચાઇલ્ડહુડ. એટલે અગર તમે રેસ કાર પર બોલ્યા તો પેલાને ખબર પડે આ મક્કારમાંથી બોલતો છે. કે બધા જ બોલે કે મારા ચાઇલ્ડહુડમાં મને મમ્મીએ રેસ કાર ગિફ્ટ કરેલી. એટલે ખબર પડે કે આ બધા જ બોલે. ને આપણને લાગે આ પેલાને નહીં ખબર પડે. તમારા પેલા 10 જણા ઇન્ડિયન લોકો બોલી ગયા નહીં. Got it? Remember, whatever idea you get in your mind, no, somebody has already thought of that long before you. Next, record your voice and listen to it yourself. So there is this psychological fact કે આપણે જ્યારે કાચમાં જોઈએ ને, we perceive ourselves to be 50% more attractive than we really are. એટલે આપણે કાચમાં જોઈએ તો આપણે પોતે બહુ સુંદર લાગે આપણને, ને રિયાલિટીમાં એવું નથી હોતું. એવી જ રીતે આપણે જે બોલીએ ને એ આપણને બહુ સારું લાગે પણ એકચ્યુઅલી રિયાલિટીમાં એટલું સારું નથી. તો એને ઇવેલ્યુએટ કરવા માટે પોતાની વોઇસને રેકોર્ડ કરો. વોઇસ રેકોર્ડ કરીને સાંભળો. બોલતી વખતે ક્યાં તમે કેટલું અટકો છો. તમે વચ્ચે પછી જેમ કે એક વર્ડ હોય ને એના વર્ડના લાસ્ટ વર્ડ પર વજન આપો. એન્ડ બટ આવું થતું હોય ઘણાને, પણ એ ખબર નહીં હોય, સબકોન્શિયસલી થાય. તો તમે પોતાને રેકોર્ડ કરો તો તમારાથી આ ફોલ્સને ઇમ્પ્રૂવ કરાય. દેટ ઇઝ રેકોર્ડ યોર વોઇસ. આફ્ટર ધેટ મેક ઇટ ડિસ્ક્રિપ્ટિવ. નાની વસ્તુને ડિસ્ક્રાઇબ કરવાની. કેવી રીતે? જેમ કે ડિસ્ક્રાઇબ યોર ઇમોશન્સ. When I went to the interview, I was feeling nervous. Emotion and nervousness ne કેવી રીતે ડિસ્ક્રાઇબ? My heart was pumping fast. The blood was rushing through my veins. My head was pumping. My palms in my head was sweating. I was sweating like anything. Right? And I was speechless. I'm describing what? How I was feeling. Describe that. કોઈ ટોપિક પર યાદ નથી આવતું કે એક ઇન્સિડન્ટ છે કે યુ વેન્ટ ટુ અ પાર્ટી. તો પાર્ટીને થોડું મોટું કેવી રીતે કરાશે? એની બેકગ્રાઉન્ડ સ્ટોરી નાખી દો. ઇટ વોઝ અ સન્ડે મોર્નિંગ. આઈ વોઝ એટ માય હોમ વોચિંગ ટીવી in my pajamas, and I got a call from my friend, and he asked me if I was interested in joining him for a party. I refused because I wasn't interested.
But then he convinced me that there would be a lot of good tasty food. So I agreed and I decided to go to the party. जो party पहला आ background set થઈ ગયો. તો એની background story બોલાય. Talk about a cloth you purchased. તો purchase કેમ કરેલો એના પાછળની story એક add કરી શકાય. Weather બોલાય. કોઈ જગ્યા પર ફરવા ગયા તો ત્યાંનું weather બોલાય. It was lightning, it was thundering, it was raining like cats and dogs. ધોધમાર વરસાદ પડતો હતો. વેધર બોલાય. આ બધા નવા એલિમેન્ટ છે કોઈ બી ટોપિકમાં બોલાય. બેકગ્રાઉન્ડ સ્ટોરી, પછી વેધર, પછી ટાઈમ. કે when this incident happened, I was in my 10th standard. I was studying in 10th standard and I was 13 years old. બોલાય ને એવી રીતે, રાઈટ? પછી લોકેશન, કે આ ઇન્સિડન્ટ ક્યાં થયું, અહીંયા થયું, રાઈટ? ને સ્મોલ ઓબ્ઝર્વેશન્સ, એટલે નાના નાના જે ઓબ્ઝર્વેશન્સ હોય ને, આપણે જ્યારે બોલતા હોય ત્યારે નાની નાની વસ્તુ જેના પર આપણે ધ્યાન નહીં આપીએ તેના પર, જેમ કે ડિસ્ક્રાઇબ અ ટાઈમ, ડિસ્ક્રાઇબ અ પ્લેસ યુ ગો ટુ રિલેક્સ. તમે કહો આઈ ગો ટુ ધ બીચ, પતી ગયું. એને કેવી રીતે ખેંચો, નાની નાની વસ્તુ. આઈ ગો ટુ ધ બીચ એવરી મોર્નિંગ, આઈ વોક ટુ ધ બીચ. સમટાઇમ્સ આઈ વેર માય શૂઝ, સમટાઇમ્સ આઈ ગો વિધાઉટ માય શૂઝ. When I go there, the first thing I do is I remove my shoes and dip my toes in the sand. પોતાના પગને માટીમાં નાખો and I just close my eyes. કેટલી નાની વસ્તુ છે. બીચ એટલે તમે બીચ પર શું કરો, એમાં કેટલી બધી વસ્તુ કરી શકો તમે, right? I often meet my neighbors there. My neighbors talk about this and that. Recently, last week, I met my neighbor and he was complaining about my other neighbor. So we started talking about it. કેટલું બધું સ્ટ્રેચ કરે. નાના નાના ઓબ્ઝર્વેશન. I went to a wedding. એટલે wedding એટલે ખાલી wedding બહુ બધું બોલે wedding પર. I went and the food, they had countless dishes on the menu. The dal particularly was very delicious. I drank 3 bowls of dal. 3 વાટકા દાળ પી ગયો. બોલાય ને, કેમ નહીં બોલે? કરેલું તો બોલાય તમારે, પણ નાની નાની વસ્તુ બોલો તમે, બહુ બધું બોલાશે. આપણે વેડિંગ એટલે ખાલી પેલું વેડિંગ જ દેખ, બહુ બધું છે એની અંદર. Small elements. So make small observations. And अगर कोई टॉपिक पर कोई पर्सन पर बात करी છે તો એ વ્યક્તિ પર બોલ્યા કે ચલો ધીરુભાઈ અંબાણી પર બોલ્યા, તો પછી એમનું ફિઝિકલ ડિસ્ક્રિપ્શન બતાવો. ફિઝિકલ ડિસ્ક્રિપ્શન કેવી રીતે બતાવવાનું? એને ડિસ્ક્રાઇબ કરવાનું કે he is a tall guy, he has a beard, he wears glasses, he has grey hair, salt and pepper look, he has a dark skin. તો એવી રીતે એને ફિઝિકલી ડિસ્ક્રાઇબ પણ કરી શકાય. સ્પીક અબાઉટ યોર, તમે તમારા અંકલ પર બોલ્યા તો અંકલ કેવા દેખાય એના પર 5 સેન્ટેન્સ બની જાય. એટલે અપિયરન્સ પર પણ થઈ જાય. બીજો એક પોઈન્ટ રેકોર્ડિંગ માટે, જ્યારે આપણે કઈ રેકોર્ડિંગ કરીએ પોતાના કન્ટેન્ટ માટે પ્રેક્ટિસ કરવા માટે આઈ ગીવ યુ મોર ટિપ્સ કે કેવી રીતે પાસ્ટ ને બધા પર બોલી શકાય. ને પછી એક ફાઇનલ ટિપ હિયર ઇઝ યુઝ ધ PPF ટેકનિક. વોટ ઇઝ ઇટ? The PPF technique is the present, past and future. So topic પર કઈ સમજ નથી પડતું કે શું એક્સ્ટ્રા બોલી શકાય, તો એના રિલેટેડ પહેલા પાસ્ટ નું બોલો, પછી એનું પ્રેઝન્ટ બોલો, પછી એના બાબતે ફ્યુચરમાં. જેમ કે ટીચરની વાત કરી તો પાસ્ટ નું બધું બોલાઈ ગયું. પ્રેઝન્ટમાં કહેવાય કે માય ટીચર પ્રેઝન્ટલી lives in India only, but in future my teacher is planning to settle down in a foreign country. તો આ ફ્યુચર થઈ ગયું, રાઈટ? ગવર્મેન્ટે કોઈ સર્વિસ પ્રોવાઈડ કરી, બહુ ગમતી છે તમને, તો એના પર બોલી ગયા. પાસ્ટમાં સર્વિસ નહીં હતી તો શું થતું તો એ બોલાય, ને ફ્યુચરમાં સર્વિસને કઈ રીતે ઇમ્પ્રૂવ કરશે એ બોલાય. એને શું કહેવાય? ધ PPF ટેકનિક. When you run out of anything to say, what do? Present, past and future. And here I have selected types of cue card. એટલે cue card કઈ ટાઈપના આવી જાય, તો સૌથી વધારે અને સૌથી કોમન જે આવે, so first one, past incidents. કેવા આવે? એટલે કોઈ પણ ઇન્સિડન્ટ કે talk about the time. તમે મને એક્ઝામ્પલ આપો, ચલો બધા. Talk about the time when you were late for something. Talk about the time when you met with an accident. પછી talk about the time when you wake up early for some reason. When you woke up early for something, exactly. Talk about something when you received good service. Yes. Received a gift. When you received a gift. Then Talk about your bad experience. your bad experience at a restaurant. Talk about your first date. Talk about your first date. So that is your past incident or experience. ખ્યાલ આવે છે ને બધા? તો મેઇન આવી રીતે બોલો. પણ હવે આમાં ગડબડ શું થાય, બધા પાસ્ટની જગ્યાએ પ્રેઝન્ટમાં બાફી કરે.
એટલે ટેન્સીસમાં ગડબડ નહીં થઈ જાય એના માટે ટુ બી સિમ્પલ પ્રેઝન્ટ આ બધા તમારા ક્લિયર હોવા જોઈએ તો પાસ્ટમાં તમારાથી સરખું બોલાશે અને પાસ્ટને ઇમ્પ્રૂવ કરવું હોય ને તો કોઈ પણ એક મૂવી જોઈ હોય ને રિસેન્ટલી મૂવી જોઈ તો મૂવી યાદ હોય તો બેસીને આખી પાસ્ટ ટેન્સમાં તમારે બોલવાની Once upon a time in a village there was a woodcutter. He was a very angry woodcutter. One day he left his job and he went into the jungle. He started cutting down red sandalwood. याद આવી ગયું? कौन હતું? Pushpa, right? There was this small girl. She was playing one day and she got injured. When she got injured, she lost her voice. She could not speak. ये बोली ना सकती थी, right? And that is the point when they were deciding a name for her. So her family was watching a match, and they saw Shahid Afridi making a century. So they decided to name the girl Shahida. They took the decision. The family took the decision to take the girl to India for her medical treatment, right? So she and her mom and her left for the journey. And while they were sitting in a train in the midnight, the girl looked out of the window and she saw a lamb, a baby lamb that was stuck in some fence. So Shahida went out of the train to help the little animal. And in that process, the train left the tracks. And Shahida was lost in the unknown city. She was lost in an unknown area. In the morning, she started looking for help, and somehow she reached a restaurant. Not a restaurant, but like a roadside dhaba. And she saw there were a lot of people having their breakfast. And there was this one particular man, muscular, well-built guy, having his breakfast there. He was drinking tea. So she went to him, and this guy took pity on her, and he ordered breakfast for her. So I'm talking about Salman Khan and Bajrangi Bhaijaan. કેવું description આવ્યું? એ સાંભળીને આખું મૂવીનું સીન તમારા માઇન્ડમાં પ્લે થવા લાગે ને તો એવી રીતે પ્રેક્ટિસ કરો. હવે એના માટે તમને કોઈની જરૂર નથી, તમે બાથરૂમમાં બી કરીને પ્રેક્ટિસ કરી. Are you getting it? You can do it on your own, but the more you practice, જેટલું વધારે પ્રેક્ટિસ કરવાના past tense પર grip આવશે. Next is present habits. Present ને topic આવે. Talk about an expensive activity that you do regularly. Talk about a place where you go regularly to relax your mind, right? Resolution, talk about a new resolution activity. પછી describe a product. A description વાળા બહુ બધા આવશે. કોઈ product ને describe કરો. Expensive product, electronic product, handicraft item, local item. પછી machine તો easily describe થઈ જાય. પછી talk about an animal. અત્યારે aquatic animal નું આવે. Talk about a building, તો tall building you liked or disliked. પછી city, કોઈ plant, vegetable, crop, spice, vegetable, culture, something you learned from a foreign culture. Event, talk about an event, describe a person, a place, a song, handicraft item or any other tradition. આ બધી વસ્તુ તમારી સામે ડિસ્ક્રિપ્શનમાં આવશે. શેમાં આવશે? કંઈક ને કંઈક તો તમારે ક્રિએટ કરવું જ પડશે. ને પછી આવે હાઇપોથેટિકલ. હાઇપોથેટિકલ કેવા હોય? કલ્પનાવાળા. તેમાં પહેલું આવે ફ્યુચર. ટોક અબાઉટ અ જોબ ધેટ યુ વુડ લાઈક ટુ ડુ ઇન ફ્યુચર. ટોક અબાઉટ અ કન્ટ્રી ધેટ યુ વુડ લાઈક ટુ વિઝિટ. ટોક અબાઉટ યોર ડ્રીમ હાઉસ. આ બધા કેવા છે? ઇમેજિનેશન વાળા, રાઈટ? So you have to use your imagination or create something hypothetical. Negative भी आगे, talk about a job that you would not like to do. કે આવું જોબ તમે નહીં કરવા. તો આવું ટોપિક આવે તો એના માટે નેગેટિવ બોલવાનો. અને ફ્યુચરમાં will અને would નું ખાસ પ્રયોગ થશે. શેનું? will and would. અને પછી અમુક ક્યુ કાર્ડ્સ આવે જેમાં નેગેટિવ ઇન્સિડન્ટ્સ. નેગેટિવ ઇન્સિડન્ટ્સમાં તમને કઈ વસ્તુમાં આવું નહીં કરેલું એવું બોલો. તમને ફોન વાપરવા નહીં દીધેલો. Talk about a time when you are not allowed to use your phone. Negative topics માં મગજ વધારે દોડાવો. Talk about a person you did not like. Talk about a time when you were not successful. Something you did that was a waste of time. Talk about a chocolate, new cue card, chocolate that you didn't like. Talk about a person, an activity which was not expensive.
a celebration that was not expensive. તો આવા પણ ક્યુ કાર્ડ આવી શકે, રાઈટ? તો the more you practice, the better you get. What are the questions from your side? Is eye contact necessary? Not completely, but yes. When you are speaking, two things you have to do. First thing which is necessary more than eye contact is your mask. You will have to wear your mask also while you are doing the speaking in the exam. Mask પહેરી રાખવું પડશે. Secondly, તમારે જો અત્યારે બી પહેરે ફૂલ પ્રેક્ટિસ IELTS મોડમાં જ હોય. That's good. અને secondly, eye contact સાથે સ્માઇલ હોવી જોઈએ. Right? When you are માસ્કમાં કેવી રીતે દેખાશે તો બી સ્માઇલ હશે તો તમારો બોલવાનો ટોન બદલાઈ જશે. તમે હસીને જે રીતે બોલો ને તે રીતે તમે સિરિયસ થઈને નહીં બોલી શકો. એટલે તમે પોતે જ રિલેક્સ ફીલ કરવાના. લાઈક યુ શુડ ફીલ હેપી કે યુ આર ગિવિંગ ધ સ્પીકિંગ ટેસ્ટ. એટલે કે બોલવામાં મજા પડી ગઈ એવું હોવું જોઈએ. મજબૂરીમાં બોલતા છે એવું નહીં લાગવું જોઈએ. રાઈટ? રિલેક્સ, એન્જોય ધ હોલ એક્સપિરિયન્સ. It will be over before you know it. It will be very instantaneous. Right? So these are the things. એક્ઝામિનરની સામે જોઈને સ્માઇલ કરીને બોલવાનું. નો ડાઉટ કે કોન્સ્ટન્ટ આઈ કોન્ટેક્ટ નથી કરવાનું લાઈક અ સિરિયલ કિલર. યુ કેન લુક હિયર એન્ડ ધેર ઓલ્સો. આમ તેમ જોઈને લાઈક આમ કરીને તને મારી લાગતું એવી રીતે નહીં હોવું જોઈએ. રાઈટ? યુ કેન લુક હિયર એન્ડ ધેર વેન યુ આર થિંકિંગ. ડેફિનેટલી તમે થોડું આઈ કોન્ટેક્ટ બ્રેક કરશો. ધેટ ઇઝ ફાઇન. Right? But body language should be what you know, it should be animated, live. Like બોલવામાં તમે એફર્ટ્સ મૂકો છો. જે વર્ડ્સ યુઝ કરો તો એ વર્ડ્સ પર થોડું વજન આપો છો. કે કોઈ સારો વર્ડ યુઝ કર્યો તો એના પર વજન આપો. લાઈક ફોર એક્ઝામ્પલ આપણે એક ઇડિયમ શીખેલા કે જરાક માટે રહી ગયો એ. He was a day late and a dollar short. He was a day late. Right? I went to fill the forms, but the form window had shut down an hour before. I was a day late and a dollar short. આમ વજન આપો એના. Speaking like Yes. I tend to use my hands. You can use your hands. You can talk with your hands. Definitely. Does it affect? It does affect. I believe that if somebody has come to meet me, now what kind of dressing sense he has done shows that એને આ વસ્તુ કેટલી ઇમ્પોર્ટન્ટ છે. તો ઘણી જગ્યા પર જ્યારે લોકો સ્ટુડન્ટ્સ આપવા આવે ને તો આખા એ લોકો સ્કૂલ બ્લેઝર ને એવું પહેરીને પણ એક્ઝામ આપવા જાય. આઈ એમ નોટ ટેલિંગ યુ ટુ વેર બ્લેઝર્સ, બટ યુ શુડ ડ્રેસ સ્માર્ટ કેઝ્યુઅલ્સ. Right? So you should dress like that. No doubt, લોકો શોર્ટ્સ પહેરીને બી આવશે. ગોવન સ્લીવલેસ બી આવવા વાળા હોય. થોડું આપણે સારું લાગવું જોઈએ. ડેફિનેટલી મેક્સ અ ડિફરન્સ. મેં જોયું છે એક આઈએલ્સમાં બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ ઓબ્ઝર્વ કરી. જે છોકરાઓ એકદમ બિંદાસ કોન્ફિડન્ટલી બોલે ને એ લોકોનો સ્કોર વધારે આવે કમ્પેર ટુ સ્ટુડન્ટ્સ જે એના કરતાં એકચ્યુઅલી વધારે ઇન્ટેલિજન્ટ હતા પણ નર્વસ થઈ ગયા. તો પેલો જે વધારે ઇન્ટેલિજન્ટ સ્માર્ટ સ્ટુડન્ટ હતો એનો સ્કોર ઓછો આવે અને પેલો જે બિંદાસ હતો જે બોલવામાં ગભરાયો નહીં એનો સ્કોર વધારે. ડુ અન્ડરસ્ટેન્ડ ધીસ? બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે કે પેલો બહુ પડાકુ હતો, બહુ બહુ ભણવા પર બહુ સ્ટ્રેસ કરે, એના બેન્ડ્સ નહીં આવ્યો. એની સામે એક સ્ટુડન્ટ જેને એકચ્યુઅલી સ્કોર વાઇઝ એના બધા ઓછા છે પણ પેલો બોલવામાં વધારે કોન્ફિડન્ટ છે એને આવી ગયો. એવા બી છોકરાઓ છે જે લોકો કેવું કે રીડિંગ ને રાઇટિંગમાં બહુ પુઅર છે પણ સ્પીકિંગમાં 7 લઈ આવે. કારણ કે એ લોકો એવા માહોલમાં હોય જ્યાં એ લોકો ઇંગ્લિશમાં જ વાત કરે એટલે ફ્લુએન્સીમાં કોઈ પ્રોબ્લેમ જ નથી. રાઈટ? પછી ઘણા એવા સ્ટુડન્ટ છે જે લોકો શું કહેવાય કે રાઇટિંગ ને રીડિંગમાં બહુ ફાઇન છે ને એ લોકો સ્પીકિંગમાં કાચા છે. રાઈટ? એટલે યુ હેવ ટુ આઈડેન્ટિફાય કે વોટ ઇઝ યોર વીક એરિયા. બધાનું અલગ અલગ છે એટલે એવું કોઈ છે જ નહીં કે બધામાં પરફેક્ટ હોય. જે રીડિંગમાં બહુ સ્માર્ટ હોય, રાઇટિંગમાં બહુ સ્માર્ટ હોય, એ થોડું સ્પીકિંગમાં થોડું વીક પડી જાય. ઇટ ચેન્જીસ ફ્રોમ પર્સન ટુ પર્સન. રાઈટ? સો યુ ડોન્ટ હેવ ટુ બી પરફેક્ટ ઇન એવરીથિંગ બટ વર્ક ઓન ઓલ ધ 4 modules.